ગામચમાને શ્રી વલ્લભ કન્યા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીકેજી પ્રાથમિક શાળા રાજકોટમાં આપ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આજે આપણે ઇંગ્લિશ ગ્રામરની અંદર થર્ડ સેન્ટેન્સ જે છે, થર્ડ ટેન્સ જે છે, સિમ્પલ ફ્યુચર ટેન્સ એનો આપણે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા આપણે અગાઉ બે કાળ શીખી ગયા, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અને સિમ્પલ પાસ્ટ ટેન્સ. તો હવે જે છે આપણે શીખવાનું છે સિમ્પલ ફ્યુચર ટેન્સ. તો ચાલો શીખીએ સિમ્પલ ફ્યુચર ટેન્સ. સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે શું થશે? સાદો ભવિષ્ય કાળ. તો સાદો ભવિષ્ય કાળ એટલે શું? તો એની આપણે વ્યાખ્યા આપેલી છે, એટલે કે ડેફિનેશન છે કે જે કોઈ ક્રિયા ભવિષ્યમાં થવાની, એટલે કે વર્તમાનમાં નહીં, ભૂતકાળમાં નહીં અને ભવિષ્ય છે આપણને ખબર નથી, પરંતુ ભવિષ્યમાં થવાની સંભાવના બતાવે એટલે કે દર્શાવે ત્યારે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. કોઈ પણ ક્રિયા જે છે એ ભવિષ્યમાં બનવાની હોય, બરાબર, તો એના માટે સાદો ભવિષ્યકાળ ઉપયોગમાં આવે છે. એના હેલ્પિંગ વર્બ્સ કયા છે, એટલે કે ક્રિયાપદ કયા છે? તો કે શેલ અને વિલ. નેક્સ્ટ કીવર્ડ્સ એટલે કે એના ચાવીરૂપ શબ્દો, એના યુઝફુલ વર્ડ્સ જે છે એ કયા છે? તો કે ટુમોરો, ટુમોરો એટલે કે આવતીકાલે. નેક્સ્ટ ડે એટલે કે આવતા દિવસે, એટલે કે હવે પછીના દિવસે. વીક એટલે કે અઠવાડિયું, યર એટલે વર્ષ, એટલે કે આવતા અઠવાડિયે, આવતા વર્ષે અથવા તો એટીસી એટલે એક્સેટ્રા, આવતા જાન્યુઆરી, આવતા ફેબ્રુઆરી, નેક્સ્ટ મંથ આપણે એવું કહી શકીએ. નેક્સ્ટ જે છે એ હવે પછી આપણે શીખશું એનો સ્ટ્રક્ચર. ઓકે, વિધાન વાક્યની રચના જોઈએ. વિધાન વાક્યની રચના અંદર શું કહે છે કે સૌથી પહેલા આવશે સબ્જેક્ટ, સબ્જેક્ટ એટલે કર્તા, પછી આવશે શેલ અને વિલ કે જે આપણે હેલ્પિંગ વર્બ્સ છે, પછી વી વન એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ છે, ઓબ્જેક્ટ એટલે કે કર્મ, અને પછી ઓ ડબલ્યુ એટલે કે અધર વર્ડ્સ અથવા તો તમે કહી શકો કે કીવર્ડ્સ. બરાબર, કીવર્ડ્સ અહીંયા આપેલા છે, આપણે સમજીશું. પહેલું સેન્ટેન્સ જે છે એ શી એટલે કે સબ્જેક્ટ છે, શેલ અને વિલ માંથી અહીંયા આવશે વિલ છે. વી વન છે, વી વન પ્લે આવ્યું એટલે કે અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. અહીંયા આગળ શું આવ્યું છે? વિલ, એટલા માટે. ઓબ્જેક્ટ એટલે અહીંયા આવ્યું ચેસ, બરાબર, એ આપણું કર્મ છે. અને કીવર્ડ જે છે એ ટુમોરો એટલે કે આવતીકાલે. તો શી વિલ પ્લે ચેસ ટુમોરો, અહીંયા આપણે જોવાનું છે વિલ એની સાથે વી વન અને ટુમોરો જે છે એ આપણું છે કીવર્ડ્સ. ઓકે, તેણી જે છે એ આવતીકાલે ચેસ જે છે રમશે, બરાબર. નેક્સ્ટ આઈ સાથે શું આવ્યું છે? શેલ. તો વિદ્યાર્થી મિત્રો આપણે એ યાદ રાખવું પડશે કે આઈ સાથે હંમેશા શેલ અને વી સાથે પણ શેલ. અત્યારે વિલનો ઉપયોગ પણ કરી શકાય છે. અહીંયા આપણે લખ્યું છે કે આઈ સાથે શેલ, આઈ શેલ ગો, શું કામ કે અહીંયા આપણે આવ્યું છે વી વન, બરાબર. તો એના સ્ટ્રક્ચર મુજબ અહીંયા શેલ અથવા તો વિલ સાથે ક્રિયાપદનું મૂળ રૂપ. ટુ સ્કૂલ જે છે એ ઓબ્જેક્ટ છે અને નેક્સ્ટ મંથ જે છે એ આપણે આવેલું છે કીવર્ડ્સ. I shall go to school next month. એટલે કે હું આવતા મહિને શાળાએ એટલે કે સ્કૂલે જઈશ. થર્ડ જે છે ધે એટલે કે તેઓ, ધે વિલ ફ્લાય. તો અહીંયા આવશે વિલ અને ફ્લાય, શેલ વિલ પ્લસ વી વન, એટલે અહીંયા ધે સાથે આવ્યું છે વિલ અને ક્રિયાપદનું મૂળ રૂપ છે ફ્લાય. ઓબ્જેક્ટ છે કાઇટ્સ અને નેક્સ્ટ મંથ જે છે એ કીવર્ડ છે. તો એવું થશે કે તેઓ જે છે એ આવતા મહિને પતંગો જે છે એ ઉડાવશે અથવા તો ચગાવશે. અહીંયા આપણે એટલું યાદ રાખવાનું છે કે વિલ સાથે જે છે એ ક્રિયાપદનું મૂળ રૂપ આવશે અને આ જે છે ટુમોરો, નેક્સ્ટ મંથ અને નેક્સ્ટ મંથ આ બંને જે છે એ કીવર્ડ છે. એટલે કે આના ઉપરથી આપણને યાદ રહેશે કે આ કયો કાળ છે, એટલે કયો કાળ છે સિમ્પલ ફ્યુચર ટેન્સ, સાદો ભવિષ્યકાળ. એના પછી આપણે પ્રશ્નાર્થ વાક્યની રચના જોઈશું. એની અંદર જો સૌથી પહેલા આવશે, આપણે હતું પહેલા વિધાન વાક્યમાં સબ્જેક્ટ હતું, આગળ એની જગ્યાએ સબ્જેક્ટ બીજા સ્થાન ઉપર આવી જશે. તો પહેલા શું આવશે? સેકન્ડ ઉપર આપણે જોયું હતું કે શેલ વિલ પ્લસ સબ્જેક્ટ પ્લસ વી વન પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ અથવા તો કીવર્ડ્સ અને પ્લસ ક્વેશ્ચન માર્ક. અહીંયા ક્વેશ્ચન માર્ક તમારે કરવો કમ્પલસરી છે. જ્યારે પ્રશ્નાર્થ વાક્યની રચના હોય ત્યારે સબ્જેક્ટ જે પહેલા સ્થાન ઉપર હોય એ ક્યાં આવી જશે? બીજા સ્થાન ઉપર. અને શેલ વિલ જે છે બીજા સ્થાન ઉપર હોય તો એ ક્યાં આવી જશે? પહેલા સ્થાન ઉપર.
એટલે કે પ્રશ્ન પૂછતી વખતે સૌથી પહેલા શરૂઆત સેલ્વે પ્લસ સબ્જેક્ટ એટલે કર્તા, વિવન ક્રિયાપદનું મૂળ રૂપ, ઓબ્જેક્ટ એટલે કર્મ, અને કીવર્ડ્સ અથવા તો અધર વર્ડ્સ અને ક્વેશ્ચન માર્ક કરવાનું ભૂલવાનું નથી. તો આપણે જે છે એ સેન્ટેન્સ જોઈએ એના ઉપરથી. તો શેલ્વીમાંથી આપણે અહીંયા લખ્યું છે શી છે, સબ્જેક્ટ છે, તો એની સાથે શું આવશે, વિલ આવશે. એટલે કે પહેલા મૂકશું આપણે વિલ, સી, પ્લે, વી વન, ઓબ્જેક્ટ, ચેસ, અને કીવર્ડ્સ એટલે કે ટુમોરો, આવતીકાલે, અને પાછળ ક્વેશ્ચન માર્ક. બરાબર, શું તેણી આવતીકાલે ચેસ રમશે એવો પ્રશ્ન પૂછ્યો છે. એટલે એના ઉપરથી ખ્યાલ આવે કે આ ભવિષ્યકાળનો પ્રશ્નાર્થ વાક્ય છે. સેકન્ડ, શેલ આઈ ગો ટુ સ્કૂલ નેક્સ્ટ મંથ. શેલ શું કામ આવ્યું, અહીંયા આઈ છે માટે આવ્યું છે શેલ. તો કે શેલ એમાં એસ યાદ રાખજો કે ડબલ્યુ માં ડબલ્યુ કેપિટલ, એટલે કે વાક્યની શરૂઆત થતી હોય ત્યારે પહેલો શબ્દ જે છે એટલે કે પહેલો અક્ષર જે છે એની અંદર કેપિટલ લેટર્સ આવશે. અહીંયા શેલ જે છે એમાં એસ કેપિટલ છે. શેલ આઈ ગો વી વન અને ટુ સ્કૂલ, ઓબ્જેક્ટ નેક્સ્ટ મંથ, આવતા મહિને, પાછળ ક્વેશ્ચન માર્ક્સ. થર્ડ જે છે એ જુઓ કે વિલ ધે ફ્લાય કાઇટ્સ નેક્સ્ટ મંથ. સેમ એઝ આપણે એવી જ રીતે કહ્યું છે કે ધે પહેલા સ્થાને હતું એ બીજા સ્થાન ઉપર, અને વિલ જે છે એ પહેલા, એટલે કે વિલ ધે સબ્જેક્ટ છે, ધે વી વન આવ્યું, ફ્લાય કાઇટ્સ ઓબ્જેક્ટ્સ, અને નેક્સ્ટ મંથ આવતા મહિને, પાછળ ક્વેશ્ચન માર્ક્સ. એટલે એવું કહેવાય કે શું તેઓ આવતા મહિને પતંગ ઉડાવશે, જગાવશે. ઓકે, આ હતી પ્રશ્નાર્થ વાક્યની રચના. હવે જોઈએ નકાર વાક્યની રચના. નકાર એટલે કે નેગેટિવ સેન્ટેન્સ પેટર્ન. તો એની અંદર શું કીધું છે કે સૌથી પહેલા સબ્જેક્ટ, પછી શેલ વી પ્લસ નોટ, નોટ જે છે ત્રીજા સ્થાન ઉપર આવ્યું, પછી વી વન એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ, અને ઓબ્જેક્ટ એટલે કર્મ, પ્લસ અધર વર્ડ્સ અથવા તો કીવર્ડ્સ. બરાબર, અહીંયા જે છે એ આપણે સબ્જેક્ટ પ્લસ શેલ વી પ્લસ નોટ વી વન ઓબ્જેક્ટ અધર વર્ડ્સ અથવા તો કીવર્ડ્સ છે. સૌથી પહેલું સેન્ટેન્સ આપણે જોઈએ તો સબ્જેક્ટ શું છે, શી, એની સાથે છે વિલ, અને નોટ, નોટ ઉપરથી ખ્યાલ આવશે કે એ નકાર વાક્ય છે. તમારે બ્લેન્ક્સની અંદર એવી રીતે પૂછાતું હોય છે કે શી ખાલી જગ્યા, નોટ ખાલી જગ્યા. તો અહીંયા નોટ છે એટલે આપણને ખ્યાલ આવે કે એ નકાર વાક્યની રચના છે. પરંતુ લાસ્ટ જે છે કીવર્ડ્સ ટુમોરો છે, તો એના ઉપરથી આપણે ડિસાઈડ કરવાનું છે કે આ કયા કાળનું સેન્ટેન્સ છે. તો જો ટુમોરો આપ્યું હોય તો એ છે ફ્યુચર ટેન્સ, સિમ્પલ ફ્યુચર ટેન્સ. તો તમારે બ્લેન્ક્સમાં મૂકવાનું રહેશે કે સી વિલ, નોટ આપ્યું છે, અને પ્લે બ્રેકેટમાં તમને પ્લે આપેલું હશે. શી વિલ નોટ પ્લે ચેસ ટુમોરો, એટલે કે તેણી આવતીકાલે ચેસ જે છે એ રમી શકશે નહીં. સેકન્ડ જો, સેકન્ડ ની અંદર સબ્જેક્ટ છે આઈ, એની સાથે આપણે છે શેલ. આઈ શેલ નોટ વી વન, મૂળ રૂપ છે ગો ટુ સ્કૂલ, ઓબ્જેક્ટ, અને નેક્સ્ટ મંથ એટલે કે કીવર્ડ્સ આવતા મહિને. બરાબર, સેમ એઝ એવી રીતે જ પણ હશે બ્લેન્ક્સ ની અંદર કે આઈ પછી બ્લેન્ક્સ નોટ બ્લેન્ક્સ ટુ સ્કૂલ નેક્સ્ટ મંથ. તો નેક્સ્ટ મંથ ઉપરથી આપણને ખ્યાલ આવશે કે આ જે છે સિમ્પલ ફ્યુચર ટેન્સ છે. આવતા મહિને હું જે છે એ સ્કૂલે જઈ શકીશ નહીં. બરાબર, થર્ડ ધે સબ્જેક્ટ વિલ નોટ ફ્લાય, એટલે કે વિલ જે છે એ શેલ અથવા તો વિલ, નોટ નકાર માટે, ફ્લાય જે છે એ વી વન આવેલું છે, કાઇટ્સ એટલે કે ઓબ્જેક્ટ, અને નેક્સ્ટ મંથ જે છે એ કીવર્ડ્સ. એટલે કે તેઓ આવતા મહિને પતંગો જે છે એ ઉડાવી શકશે, એટલે કે ઉડાડી શકશે નહીં. બરાબર, તો આ જે હતી એ નકાર વાક્યની રચના. હવે તમને ખબર છે કે સૌથી પહેલા વિધાન વાક્યની અંદર સબ્જેક્ટ પ્લસ શેલ વિલ પ્લસ વી વન, અને ઓબ્જેક્ટ પ્રશ્નાર્થમાં શેલ વિલ આગળ મૂકવાનું, અને પછી સબ્જેક્ટ આવે અને પાછળ ક્વેશ્ચન માર્ક છે. નકાર વાક્યની રચનામાં શું કરવાનું કે પહેલા સબ્જેક્ટ આવશે, પછી શેલ વિલ આવશે, પછી નોટ આવશે, પછી વી વન ઓબ્જેક્ટ, અને અધર વર્ડ્સ અથવા તો કીવર્ડ્સ. હવે આપણે એની કેટલીક બ્લેન્ક્સ જોઈશું. ઓકે, બ્લેન્ક્સની અંદર આપણે જોઈએ કે ફિલ ઇન ધ બ્લેન્ક્સ, ખાલી જગ્યા પૂરો. સૌથી પહેલી રામ એન્ડ શ્યામ, રામ અને શ્યામ, બ્લેન્ક્સ અ સોંગ નેક્સ્ટ સન્ડે, એટલે કે આવતા રવિવારે, સોંગ એટલે કે રામ અને શ્યામ, તો શું કરશે, સિંગ એટલે ગાશે. તો રામ એન્ડ શ્યામ શું મૂકશું અહીંયા આપણે, વિલ પછી સિંગ, રામ એન્ડ શ્યામ વિલ સિંગ અ સોંગ નેક્સ્ટ સન્ડે. ઓકે, સેકન્ડ
My mother, Mara mommy, blends a cake for me on my next birthday. Like, Mara avta birthday upar, Mara avta janmadivas upar, Mara mommy je che, e Mara mate make etle banavse, su banavse cake. Banavse sambhavna batave che, nahi avse will. My mother will, પછી શું મૂકશું make. હવે આ જે છે કારણ એટલો સિમ્પલ છે કે shall will મૂક્યા પછી ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. જેમ past tense માં તમારે રૂપો યાદ રાખવા પડતા એવું એને અહીંયા નથી, એ તમને ઈઝી છે. અહીંયા ખાલી જગ્યા યુ ખાલી જગ્યા, તો આપણને ખ્યાલ આવશે કે અહીંયા આગળ ખાલી જગ્યા છે, સબ્જેક્ટની આગળ ખાલી જગ્યા છે. તો આ જે છે એ કયા કાળનું એટલે કે ફ્યુચર ટેન્સનું પણ કેવું છે, પ્રશ્નાર્થ વાક્ય રચના આપેલી છે. એટલે સૌથી પહેલા યુ છે તો આપણે શું મૂકીશું, વિલ, ડબલ્યુ કેપિટલ આવશે, વિલ યુ, પછી બ્રેકેટ પર શું આપ્યું છે, હેલ્પ, કે વિલ યુ હેલ્પ મી, શું તું મને મદદ ટુ સોલ્વ ધીસ સમ, એટલે કે આ ધીસ એટલે આ સમ એટલે દાખલો ગણવામાં ઉકેલવામાં આવતીકાલે તું મને મદદ કરીશ, એવું અહીંયા પૂછ્યું છે. એટલે હેલ્પ નું હેલ્પ અને પ્રશ્નાર્થ વાક્ય છે એટલે પહેલા એવું વિલ. ફોર્થ નંબરમાં વી જે છે એટલે શું મૂકશું અહીંયા, આઈ અને વી સાથે આપણે મૂકશું શેલ. વી શેલ નોટ આપ્યું છે બ્રિંગ, વી શેલ નોટ બ્રિંગ ફ્રૂટ્સ ફોર માય મધર ટુમોરો. હવે એનું થશે કે અમે જે છે એ ખરીદ્યું નથી, શું નથી ખરીદ્યું, ફ્રૂટ્સ એટલે કે ફળો, ફોર માય મધર મારા મમ્મી માટે આવતીકાલે એટલે ટુમોરો, મારા મમ્મી માટે અમે ફળો જે છે એ આવતીકાલ માટે ખરીદી શક્યા નથી એટલે ખરીદ્યા નથી, બરાબર. તો આના ઉપરથી ખ્યાલ આવશે કે તમારે શું કરવાનું છે કે જ્યાં જ્યાં પહેલા બ્લેન્ક્સ હોય તો તમને ખ્યાલ આવે કે પ્રશ્નાર્થ વાક્ય રચના છે એટલે શેલ વિલ પહેલા મૂકવાનું, નોટ હોય તો એ વચ્ચે આવશે, બરાબર. તો તમને ખ્યાલ આવે કે બે બાજુ બ્લેન્ક છે તો પહેલા ક્રિયાપદનું મૂળ રૂપ આવશે, અહીંયા શેલ વિલ આવશે અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. ઓકે, આઈ હોપ કે તમને સિમ્પલ ફ્યુચર ટેન્સ સમજાઈ ગયું હશે. આવજો.